વસ્તુ છે, નાની મોટી બધી સાઈઝમાં લે એટલે આમ મારતા જઈએ. જેટલું મારો એનાથી જુદું જુદું મારવું એ નથી અને બીજું ક્યાં કેટલું મારવું, ક્યાં કેવું વોઇસ નીકળશે એ વિચારીને કરવું પડે છે. ડાયરેક્ટલી ગમે ત્યાં મારશું તો નહીં નીકળે. So he has to know where to do it, where to hit it, so that the sound. બંને બાજુ મારવું પડે. How hard to hit. સેમ નાની બેલથી લઈને સૌથી મોટી સાઈઝ સુધી સેમ જ પ્રોસેસ છે. બેલ બનાવવાની અને ભઠ્ઠી પ્રોસેસ, વોઇસ સેટિંગ, પછી જે પ્રમાણે સેટિંગ. માટે બનાવો માલધારીને બધા જી. એ તમારી સાથે બેસીને વોઇસ સેટિંગ કરે છે? ના, માલધારી લોકોનું આનું છે ને ગાય ભેંસમાંથી બાંધે છે એનું વોઇસ અલગ રહે છે. હા. એ મારી પાસે સેમ્પલ છે, તમને બતાવું હા. કે એનું કેવું રણકાર હોય છે. હા. આ ટાઈપનું રણકાર હોય છે કેમલ માટે. અમે જે હવે જે ડોરબેલમાં અને બધીમાં નાખ્યું ને, તો એનું વોઇસ આખું જુદું કરી નાખ્યું. ડોરબેલમાં છે બધી મારી પાસે રેડી પ્રોડક્શન છે, હું તમને બતાવું સાહેબ એ કેવું થાય છે. આ રીતે આ ડોરબેલમાં છે. એનું મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ પણ છે મારી પાસે. હા, એ મેં તમે લીધો, તમારાથી લીધેલું ને? આ તમે લોકો લીધું. હા, એ Instrument. સારી એમાં નાની સાઈઝ મોટી સાઈઝ આવે છે, તો એના બધા રણકાર છે ને વોઇસ સેટ કરવા પડે છે અલગ અલગ. બાકી બધા વિન્ડ જેમની જેમ છે. આ ડોરબેલમાં છે, આ દરવાજાની સાઈડમાં મૂકવાનું. A little wants to call I you want to them to- the dining table. અને આ મેં ગેલ્વેનાઇઝમાં બેલ બનાવી છે. એનું ભઠ્ઠીનું પ્રોસેસ નથી, બાકી આ ડિઝાઇન કાર્વિંગ આખી કરી છે design. પંચથી. ચોટી પીટી સીટમાં પેલા સીટ હોય ને હા. એમાં કટ કરીને પંચથી બધી ડિઝાઇન પલટ રહી. પછી એમાં આ પણ મોડેલમાં થાય છે, આ નેચરલમાં. આનો અવાજ જુદો છે. ના, અવાજ જુદો છે સર. ઓલા જેવું એકદમ સ્વીટ રંગકાર નથી, જેવી રીતે આ છે ને સાઉન્ડમાં સક્સેસ નથી. બાકી એનું જે શોપીસ માટે લે છે તો એનો ઉપયોગ છે. આનું મેટલ જુદું છે. જુદું છે, ગેલ્વેનાઇઝ છે. ગેલ્વેનાઇઝ. ઓકે ઓકે. જી, આ બ્લેક કે નથી પડતો, પછી એના ઉપર કોટિંગ નથી થતું, એટલે એમાં જ રહે છે. Oh, I see. બધી આ અલગ અલગ આ ટિબેટ લોકોનું વોઇસમાં બનાવીએ અમે. ટિબેટ Tibetan, જી, એના માટે પણ એક રણકાર નાખ્યો. બાકી તો આ બધા કિચન્સ છે You know, to અમારા. complicated. એમનો વર્કમાં છે.